કેમ છો? નમસ્તે, જય શ્રી કૃષ્ણ. બધા જ મજામાં હશો એવી આશાથી આજનો વિડીયો સ્ટાર્ટ કરીએ છીએ. આજના વિડીયોમાં આપણે બહુ બધા લાઈફ હેક્સ જોઈશું, હોમ હેક્સ જોઈશું, કેવી રીતે ઘરને સજાવી શકીએ અને કેવી રીતે ઘરને ગોઠવી શકીએ, બધી જ વાતો આપણે મારી ચેનલ ઉપર કરીએ છીએ. આજ હું તમારી સાથે શેર કરી કિચન ટિપ્સ એન્ડ ટ્રિક્સ. આઈ હોપ કે આ બધી જ જે ટિપ્સ છે તમને રેગ્યુલર લાઈફમાં બહુ જ યુઝફુલ થશે, યુઝફુલ થાય અને કોઈ પણ કામમાં લાગે અને કંઈ પણ નવું શીખવા મળે તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જે ઘંટડીવાળું બેલનું આઇકોન છે એને ઓલમાં કન્વર્ટ કરી દેજો, જેથી કરીને આવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો હું જ્યારે પણ અપલોડ કરું એની નોટિફિકેશન તમને મળી જાય. તો વધારે મોડું ના કરતા સ્ટાર્ટ કરતી આજનો વિડીયો. અને આ પ્રોબ્લેમ તો બધા સાથે થતો જ હશે મારા ખ્યાલથી. જ્યારે પણ આપણે નવી સાવરણી લઈએ તો એમાંથી જે ડસ્ટ નીકળતી હોય છે તો એનાથી શું થાય કે આપણે સાવરણીનો યુઝ ઘરને સાફ કરવા માટે કરતા હોય પણ એના ડસ્ટીને કારણે વધારે ઘર ગંદુ થઈ જતું હોય છે. તો તમારે શું કરવાનું છે, જે આવું ડસ્ટિંગ કરવાનું હોય અને જ્યારે પણ નવી સાવરણી લઈએ તો એને આવી રીતે જે આપણો દાંતિયો હોય છે, જે કોમ્બ આપણો, એ આવી રીતે ઘસી લેવાનો છે, જેથી કરીને શું થાય કે જે પણ એક્સ્ટ્રા જે આ પીછીના પાર્ટ હોય છે, યાની કે જે નીકળેલા ડસ્ટિંગવાળા પાર્ટ હોય એ બધા ખરી જશે અને તમારી સાવરણી એકદમ ક્લીન થઈ જશે. અને પછી શું થાય છે, 5-6 દિવસ સુધી એ ખરશે પણ એકદમ મિનિમમ, અને પછી તમારી સાવરણી એકદમ સરસ થઈ જશે. તેવી જ રીતે તમે જોઈ શકો છો, જ્યારે પણ આપણે કેળા વગેરે લઈએ તો ખવાય નહીં તો શું થાય કે એ ઉપરથી કાળા થઈ જતા હોય છે, કાળા કાળા સ્પોટ થઈ જતા હોય છે, યા જલ્દી પાકી જતા હોય છે. તો તમારે શું કરવાનું છે, એને અલગ અલગ કરવાના નથી. અને અલગ અલગ કરો તો અહીંયા શું કરવાનું છે, તમારે અલગ અલગ કરીને જે ઉપરનો પાર્ટ છે એને એમ જ દેવાનો છે અને જે ઉપરનો પાર્ટ છે એમાં જે આપણે એલ્યુમિનિયમ ફોઇલ છે એ રેપ કરી લેવાનું છે. અને તમારી પાસે કોઈ રેપિંગ પેપર હોય તો તેનાથી પણ રેપ કરી શકો છો. મેં આવી રીતે એલ્યુમિનિયમ ફોઇલનો એક ટુકડો કટ કરી લીધો છે અને બસ આવી રીતે તમારે એને વીંટાળી દેવાનો છે, જેથી કરીને તમારા બનાના જે છે લાંબો ટાઈમ સુધી ચાલશે અને જે બ્લેક સ્પોટ થાય છે તે પણ નહીં થાય અને સરસ મજાના એવા જ નેચરલી પાકશે. તો આમાંથી કોઈ પણ ટિપ્સ તમને ગમી હોય યા ગમે તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા ફ્રેન્ડ અને ફેમિલી સાથે આ વિડીયોને જરૂરથી શેર કરજો. તેવી રીતે તમે જોઈ શકો છો, ક્યારેક શું થાય, આપણે કઢી બનાવીએ તો કઢી ફાટી જતી હોય છે. તો અહીંયા હું 2 ટિપ્સ આપીશ કે કઢીને થોડીક તમે ઘાટી રાખો, યાની કે એમાં થોડો ચણાનો લોટ ઓછો નાખો, અને બીજું કે જ્યારે કઢી ચડી જાય પછી એમાં સોલ્ટ એડ કરો, જેથી કરીને જે કઢીમાં દાણા થાય છે અને જે કઢી ફાટી જાય છે એ નહીં ફાટે. ક્યારેક શું હોય છે કે છાશ એવી આવી જતી હોય છે, એનાથી કારણે કઢી ફાટી જાય. પણ આ 2 ટિપ્સ તમે યુઝ કરશો તો એકદમ તમારી સરસ મજાની ટેસ્ટી કઢી બનીને રેડી થઈ જશે. એવી જ રીતે ઉનાળો હોય ત્યારે કોઈ પણ હર્બ્સ લઈએ, આવી રીતે કોથમરી હોય, મેથી હોય યા લીલું લસણ, લીલી ડુંગળી, એ બધાને જ સાચવવી બહુ અઘરી થઈ જતી હોય છે અને બગડી જતી હોય છે જો સમયસર એને સરખી રીતે સ્ટોર કરવામાં ના આવે તો. અહીંયા મેં એક પ્લાસ્ટિકનું કન્ટેનર લીધું છે. તમારી પાસે જે પણ ગ્લાસનું, પ્લાસ્ટિકનું જે પણ હોય એ ચાલશે. અહીંયા આવી રીતે જે ટિશ્યુ પેપર હોય છે, ટિશ્યુ નેપકિન હોય, કિચન નેપકિન, એનો યુઝ કરવાનો છે. આ ના હોય તો તમે જે કોટનના કપડાં આવે છે એનો યુઝ કરી શકો છો. અને આવી રીતે બસ ઉપરથી કોથમરીના ડિંડલ મેં કાઢી લીધા છે અને ઉપરનો ભાગ, અને પછી આવી રીતે સમારી લેવાનું છે. બધા જ ને આવી રીતે સમારી લઈ અને આવી રીતે નીચે ટિશ્યુ પેપર રાખી અને પછી એને ઢાંકી અને ફ્રીજમાં રાખી દઈશ. અને તમે આ એકને જરૂરથી અજમાવજો. મહિના સુધી આમાં કશું જ થશે નહીં. આવીને આવી તાજી જ બધી વસ્તુ પડી રહેશે. મેક શ્યોર ઉપર બી તમે ચાહો જાજો ટાઈમ સુધી રાખવી હોય તો ઉપર પર થોડુંક ટિશ્યુ પેપર રાખી દો, જેથી કરીને ઉપર નીચે બંને બાજુ રાખ્યા હતા
તો જે પણ મોઇશ્ચર હશે એ ટીશ્યુ પેપર સોક કરી લેશે. એવી જ રીતે આપણે કોથમરીના ઉપરનો જે ભાગ હોય એ કાઢી નાખતા હોય છે, કાઢી નથી નાખવાનો. એ જે રૂટવાળો દીટિયાવાળો ભાગ છે એમાંથી તમારે તે દિવસે ચટણી બનાવી લેવાની છે. નોર્મલી આપણે જે પણ વસ્તુ નાખતા હોય એ નાખી અને ગ્રીન ચટણી બનાવી લેવાની છે. જેવી રીતે કોથમરીના લીવ્સની જેવી ચટણી થાય છે એવી જ આ ચટણી થાય છે. અને આવી રીતે ચટણી તો આપણે બનાવતા જ હોય છે. તો કોથમરી લઈએ ત્યારે ઉપરનો ભાગ જ આપણે બહાર કાઢી લેવાનો અને સીધી ચટણી બનાવી લેવાની. તો નીચેનો ભાગ સરખી રીતે યુઝ થશે અને એકદમ ઝટ કપાઈ પણ જશે. તો આવી રીતે આપણી ચટણી બનીને તૈયાર છે. અને ઉપરથી તમારે લીંબુ નાખવાનું બિલકુલ ભૂલવાનું નથી, ને તો તમારી ચટણી જો 5-10 દિવસ પછી કાળી થઈ જશે. તો લીંબુ વધારે જ નાખો અને સરસ મજાનું ઉપરથી નાખો, જેથી કરીને ચટણી એવી ને એવી રહે. જ્યારે પણ આપણે કોઈ પણ દાળ વગેરે નું શાક વગેરે કરવું હોય તો આપણે રાતે એને પલાળી દેતા હોય છે કે 3-4 કલાક પહેલાં પલાળી દેતા હોય તો આપણા માઇન્ડમાં એવું હોય કે જલ્દીથી પાકી જાય અને આપણો ગેસ છે વધારે બળે નહીં. પણ આની સાથે બીજું એક કારણ જોડાયેલું છે કે જેવી રીતે તમે દાળ અને આ બધી જ વસ્તુને પલાળો છો, સોક કરો છો, એમાં ડાયજેસ્ટિબિલિટી વધી જાય છે. જેમાં એ ન્યુટ્રિશન જે એમાં હોય છે એ ડાયજેસ્ટ ઇઝીલી થઈ જાય છે. તો જેથી કરીને આ સોક કરેલી દાળ અગર તમે શાક વગેરે બનાવો, દાળ વગેરે બનાવો તો તમને જે ખાધા પછી જે ગેસ વગેરેનો પ્રોબ્લેમ હોય છે એ થતો નથી. એટલે તમારે આ દાળને પલાળીને પછી બાફી યા કોઈ પણ સબ્જી યા દાળ બનાવી, જેથી કરીને જે આપણે કહીએ ને કે દાળ વાયડી લાગે છે એ નહીં લાગે અને તમારે સરસ મજાનું તમારું પેટ રહેશે. તો બસ એ જ છે. અને હવે નેક્સ્ટ આપણે ટિપ્સ જોઈ લઈએ કે આવી રીતના કૂકીઝ, બિસ્કિટ વગેરે આપણે લેતા હોઈએ છીએ તો નોર્મલી એને કાઢીને કોઈ પણ એરટાઇટ કન્ટેનરમાં ભરી દેતા હોઈએ છીએ. તો એરટાઇટ કન્ટેનર ના હોય, આવું પ્લાસ્ટિકનું કન્ટેનર હોય યા પછી ગ્લાસનું પણ હોય તો પણ તમારે આવી રીતે થોડા ચોખ્ખા લઈ નીચે રાખી દેવાના છે અને પછી ટીશ્યુ પેપર રાખવાનું છે, જેથી કરીને એમાં જે પણ મોઇશ્ચર, નમી વગેરે લાગશે એ આ બંને વસ્તુ સોક કરી લેશે, જેથી કરીને તમારી કૂકીઝ એવી જ એવી રહેશે ટેસ્ટ વાઇઝ અને લુક વાઇઝ મીન્સ કે એ ક્રિસ્પી ને ક્રિસ્પી સરસ રહેશે. અને મારી ચેનલ પર બસ આવા જ વિડીયો હોય છે અને જે એકદમ ફ્રીમાં ઘરને સજાવી શકીએ, ઘરને ગોઠવી શકીએ, તમારી હાથોથી તમે બનાવી શકો. માર્કેટમાં બહુ બધી ચીજો મળતી હોય, સસ્તી પણ મળતી હોય, મોંઘી પણ મળતી હોય, પણ જે આપણે હાથથી વસ્તુ કરીએ એની ખુશી જ કંઈક અલગ હોય છે. એવી જ રીતે આવી રીતે જ્યારે પણ આપણે લીમડો વગેરે રહીએ તો એને સ્ટોર કરીને રાખવાનો હોય છે. ખાસ કરીને જે અમારે અહીંયા જે યુએઈમાં ખાસ કરીને લીમડો બહુ ઝાઝો મળતો ન હોય, લીમડાના ઝાડ ના હોય, તો હું આવી રીતે સ્ટોર કરીને રાખું છું. તો બિલકુલ કાળો પડતો નથી. નહીતર શું થાય કે 5-6 દિવસ થાય તો કાળો પડી જાય. જેવી રીતે આપણે કોથમરીને સ્ટોર કરી હતી એવી જ રીતે એરટાઇટ કન્ટેનરમાં ટીશ્યુ પેપર લેવાનું છે, બધા લીવ્સ અલગ કરી લેવાના છે લીમડાના, અને આવી રીતે પછી તમારે ફ્રીજમાં રાખી દેવાનું છે, જેથી કરીને તમારો લીમડો મહિના સુધી આવો નવો જ રહેશે. ટ્રાય કરીને જરૂર અજમાવજો અને પછી મારી સાથે રિવ્યૂ શેર કરજો. એવી જ રીતે આ કારેલાની સબ્જી મોટા ભાગે મોટાઓને પણ નથી ભાવતી અને નાના છોકરાની તો વાત જ શું પૂછવી. આના કડવાપણને લીધે અમુક વાર આપણે સબ્જી ભાવતી ના હોય તો તમારે શું કરવાનું છે, આવી રીતે જ્યારે પણ આપણે કટ કરીએ ત્યારે અંદરનું બધું જે મીંજ હોય છે એ બધું જ કાઢી લેવાનું, સીડ વગેરે, અને પછી એમાં જે ચારે બાજુ નિમકને ભભરાઈ દેવાનું છે. સોલ્ટને ચારે બાજુ કવર કર્યા પછી આવી રીતે તમારે રબ કરી અને 5-10 મિનિટ રાખવાનું છે, જેથી કરીને જે પણ કડવાશ હશે એ બધું જ આ જે નિમક છે એ સોક કરી લે છે. પછી તમારે ક્લીન વોટરથી આને સાફ કરી અને પછી સબ્જી બનાવવાનું છે. તો તમે ટ્રાય જરૂર કરજો. તમારું જે પણ કારેલો કડવું હશે એની કડવાશ એકદમ નીકળી જશે. અને જ્યારે સવારમાં શું થાય કે છોકરા સ્કૂલે જતા હોય, આપણા હસબન્ડના ટિફિન કરવાના હોય, છોકરાનું બપોરનું ટિફિન કરવાનું હોય, સાથે લઈને જતા હોય, બ્રેકફાસ્ટ વગેરે બધું જ બનાવવાનું હોય છે. તો સાંજે તમારે પ્રિપરેશન કરી લેવાની હોય છે. જે કંઈ બનાવવું હોય તો કાલે મારે પાસ્તા બનાવવા હતા તો પાસ્તા સોક કરીએ પછી બનાવીએ તો એમાં બહુ બધો ટાઈમ લાગે. તો રાતે આવી રીતે થોડું બહુ કામ કરેલું હોય તો સવારમાં એકદમ ઇઝી રહે ને કોઈ પણ ટેન્શન ના રહે. અને નહીતર શું થાય, બધું કામ ભેગું થઈ
થઈ જાય તો આપણું માઇન્ડ છે એ શાંત ના રહે, ચીડિયાપણું આવી જાય અને આપણને સારું ના લાગે પછી. તો એના કારણે એનાથી બહેતર છે કે જે પણ કંઈ કરવું હોય એની જે પ્રિપરેશન હોય એ સાંજે કરી લો અને સવારે ખાલી તમારે એના જે વઘાર હોય એ જ કરવો પડે. તો આમાંથી કયો હેક્સ તમને, કયો ટિપ્સ વધારે સારી લાગી એ કમેન્ટ જરૂર કરજો. બાય બાય, થેન્ક્સ ફોર